900 કિલોમીટર પર અવર ની ઝડપે અચળ ઝડપે ઉડી રહ્યું છે અને તે r બરાબર 1 કિલોમીટર ત્રિજ્યાનું સમક્ષિતિજ વર્તુળ રચે છે તો કેન્દ્રગામી પ્રવેગની ગુરુત્વ પ્રવેગ સાથે સરખામણી કરો और पहला जो ना अचर झड़पे उड़े छे એટલે કિલોમીટર નું મીટર પર સેકન્ડ માં કરો કિલોમીટર નું મીટર 1000 ભાગ્યા 3600 એટલે 250 મીટર પ્રતિ સેકન્ડ એની ઝડપ આવે અને ત્રિજ્યા 1000 મીટર 1 કિલોમીટર 1000 મીટર તો કેન્દ્ર પ્રવેગ હવે કેન્દ્રગામી પ્રવેગ ની ગુરુત્વ પ્રવેગ સાથે સરખામણી એલા કેન્દ્રગામી પ્રવેગ કેવી રીતે લખાય જો કેન્દ્રગામી પ્રવેગ કેન્દ્રગામી પ્રવેગ એ c બરાબર v સ્ક્વેર ઓપન આ અને આપણે શું કરવાનું કેન્દ્રગામી પ્રવેગ ની ગુરુત્વ પ્રવેગ સાથે સરખામણી એટલે g વડે ભાગી નાખો તો v સ્ક્વેર ઓપન r g ચલો v ની કિંમત v નો વર્ગ એટલે 250 નો વર્ગ નીચે r એટલે 1000 અને g એટલે 9.8 તો આનો જવાબ તમે લાવશો તો 6.389 આવો આવશે એટલે 6.39 આવો થશે મતલબ ગુરુત્વ પ્રવેગ કરતા કેન્દ્રગામી પ્રવેગ આટલા ઘણો વધારે હશે તો આ રીતે આ દાખલો ગણી શકાય જય સ્વામિનારાયણ બધાને જય શ્રી કૃષ્ણ જય હિન્દ